Hello everyone, welcome to the world of digital electronics. Our today's topic is encoder circuit. In previous lecture, if you remember, we studied about decoder circuit. And if I give you the basic difference between encoder and decoder circuit, that both have reverse operation, both operates on the reverse principle. Simple definition જો તમને આપું તો an encoder is a combinational circuit that performs the reverse operation of decoder and it has maximum of 2n input lines and n output lines. તો decoder છે એની અંદર n input lines હતી અને output lines 2n હતી, 2n હતી. તો અહીં આપણે જોઈ શકીએ છીએ કે બંનેના ઓપરેશનમાં ઇનપુટ અને આઉટપુટ છે એ ક્વાઇટ ઓપોઝિટ છે. એટલે એવું કહી શકીએ કે એન્કોડર છે એ 2n ઇનપુટમાં રહેલા n બીટના કોડને ડેટાને એન્કોડ કરવાનું કાર્ય કરે છે. આ ઉપરાંત બીજા પણ ઘણા બધા પેરામીટર છે કે જેની મદદથી આપણે એન્કોડર અને ડીકોડર વચ્ચે ડિફરન્શિએટ કરી શકીએ છીએ. તો સૌથી પહેલાં આપણે પેરામીટર વિશે વાત કરીએ અને ત્યારબાદ ડીકોડરના અને એન્કોડર બંનેના પેરામીટર ઉપરથી ડિસ્ટિંગ્વિશમેન્ટ કર્યા બાદ એન્કોડરની સર્કિટનું કન્સ્ટ્રક્શન, તેનું વર્કિંગ, એના વિશે માહિતી મેળવીએ. પેરામીટર છે ઇનપુટ એપ્લાઇડ, આઉટપુટ જનરેટેડ, ઇનપુટ લાઇન્સ, આઉટપુટ લાઇન્સ, ઓપરેશન અને બેઝિક લોજિક એલિમેન્ટ. તો સૌથી પહેલા પેરામીટરની વાત કરીએ ઇનપુટ એપ્લાઇડ. એન્કોડરની અંદર એક્ટિવ ઇનપુટ સિગ્નલ વાપરવામાં આવે છે કે જે ઓરિજિનલ મેસેજ સિગ્નલ હોય છે એને એક્ટિવ ઇનપુટ સિગ્નલ તરીકે ઓળખવામાં આવે છે. જ્યારે ડીકોડરની અંદર કોડેડ બાઇનરી ઇનપુટ આપવામાં આવે છે. આઉટપુટ જનરેટેડની વાત કરીએ તો એન્કોડરની અંદર કોડેડ બાઇનરી આઉટપુટ મેળવવામાં આવે છે, જ્યારે ડીકોડરની અંદર એક્ટિવ આઉટપુટ સિગ્નલ મેળવવામાં આવે છે. તો જો આપણે જોઈ શકીએ છીએ કે ઇનપુટ અને આઉટપુટ બંને એકબીજામાં વાઇસ વર્સા મળે છે. ઇનપુટ લાઇન્સની વાત કરીએ તો એન્કોડરની અંદર ઇનપુટ લાઇન્સ 2n મળે છે, જ્યારે ડીકોડરમાં ઇનપુટ લાઇન્સ n જેટલી મળે છે. આઉટપુટ લાઇન્સની વાત કરીએ તો એન્કોડરમાં n આઉટપુટ લાઇન્સ હોય છે અને ડીકોડરની અંદર 2n આઉટપુટ લાઇન્સ હોય છે. ઓપરેશન એન્કોડરનું વધારે સિમ્પલ છે એવું માનવામાં આવે છે, જ્યારે ડીકોડરનું ઓપરેશન થોડું વધારે કોમ્પ્લેક્સ હોય તેવું માનવામાં આવે છે. હવે લોજિક સર્કિટ ડિઝાઇન કરવા માટે બેઝિક લોજિક એલિમેન્ટ એટલે કે બેઝિક લોજિક ગેટ તરીકે એન્કોડરની અંદર ઓર ગેટ વાપરવામાં આવે છે, જ્યારે ડીકોડરની અંદર એન્ડ ગેટ સાથે સાથે નોટ ગેટનો પણ કોમ્પ્લિમેન્ટ ઓપરેશન માટે ઉપયોગ કરવામાં આવે છે. આ ઉપરાંત વધારે સિમ્પ્લિફાઈડ વેની અંદર વાત કરીએ તો એન્કોડરને ડેટા સિલેક્ટર એવું કહેવામાં આવે છે, જ્યારે ડીકોડરને ડેટા ડિસ્ટ્રીબ્યુટર તરીકે ઓળખવામાં આવે છે. હવે આપણે વાત કરીએ એન્કોડર સર્કિટની. તો અહીં આપણે બ્લોકમાં જોઈ શકીએ છીએ કે 2n લાઇન્સ ઇનપુટ તરીકે આપવામાં આવેલી છે, જ્યારે n લાઇન્સ આપણને આઉટપુટ તરીકે મળે છે. મોસ્ટ કોમન એન્કોડરની જો આપણે વાત કરીએ તો 4-2 એન્કોડર કે જેને મોસ્ટ કોમન એન્કોડર તરીકે ઓળખવામાં આવે છે. નામ પ્રમાણે 4 ઇનપુટ આની અંદર આપવામાં આવેલા હશે અને 2 આઉટપુટ મેળવવામાં આવશે. 4 ઇનપુટ તરીકે આપણે y3, y2, y1 અને y0 લઈએ છીએ, જ્યારે 2 આઉટપુટ તરીકે આપણને a1 અને a0 મળે છે. તો only one of these 4 input can be in one order to get the respective binary code at a output. એટ એ ટાઈમ ખાલી એક વેલ્યુને આપણે રિસ્પેક્ટિવ આઉટપુટ મેળવવા માટે વાપરીએ છીએ. તો અહીં આપણને 4-2 એન્કોડરનો બ્લોક ડાયાગ્રામ આપણને આપેલો છે અને હવે આપણે એના ટ્રુથ ટેબલ વિશે વાત કરીએ. તો એનું ટ્રુથ ટેબલ એટલે કે એવી વસ્તુ છે કે ઇનપુટમાં આપણે કોઈક વેલ્યુ આપીએ એના અકોર્ડિંગ આઉટપુટની અંદર એ ડિજિટલ સર્કિટ કઈ વેલ્યુ ડિસ્પ્લે કરે છે તેને ટ્રુથ ટેબલ એવું કહેવામાં આવે છે. તો ઇનપુટ આપણા y3, y2, y1 અને y0 ને એક કોલમમાં મૂકવામાં આવેલા છે. બાજુમાં આઉટપુટને પણ રાખવામાં આવેલો છે કે જે a1 અને a0 છે. હવે આપણે જોઈ શકીએ છીએ કે y0ની વેલ્યુ 1 જ્યારે હોય ત્યારે a1 અને a0 બંને આપણને 0 મળે છે. ત્યારબાદ y1ની વેલ્યુ જ્યારે 1 મળે ત્યારે a1ની વેલ્યુ 0 અને a0ની વેલ્યુ 1 મળે છે. ત્યારબાદ જ્યારે y2 1 હોય અને y2 જ્યારે 1 હોય ત્યારે a1ની વેલ્યુ 1 અને a0ની વેલ્યુ 0 મળે છે. ત્યારબાદ જ્યારે y3ની વેલ્યુ 1 હોય ત્યારે બંને a1 અને a0 બંને આપણને 1 મળે છે. જો આને આપણે લોજિકલ એક્સપ્રેશનની અંદર વાત કરીએ તો a1નું લોજિકલ એક્સપ્રેશન બનશે y3 + y2.
તો y3 પ્લસ y2 કઈ રીતે આવ્યા કે જ્યારે y2 અને y3ની વેલ્યુ 1 હતી ત્યારે a1ની કોલમની અંદર આપણને 1 ડિજિટ મળે છે, એટલા માટે એના લોજિકલ એક્સપ્રેશનની અંદર y3 પ્લસ y2 મળે છે. સિમિલરલી જો આપણે a0ની વાત કરીએ તો a0ની કોલમની અંદર જોઈએ તો 2 વખત 1 ડિજિટ આવે છે, એક જ્યારે y1 જ્યારે 1 બને છે ત્યારે અને એક જ્યારે y3 1 બને છે ત્યારે. એટલે કે એના જો લોજિકલ એક્સપ્રેશનની વાત કરવામાં આવે તો a0 ઇઝ ઇક્વલ ટુ y3 પ્લસ y1 મળે છે. હવે આ બંને બુલિયન ફંક્શન a0 અને a1 ને આપણે ઓર ગેટની મદદથી ઇમ્પ્લિમેન્ટ કરી શકીએ છીએ. તો આપણે જોઈ શકીએ છીએ કે બે ઓર ગેટનો ઉપયોગ કરવામાં આવેલો છે. નીચેના ઓર ગેટની અંદર y1 અને y3નું કોમ્બિનેશન આપેલું છે અને એનું આઉટપુટ a0 મળે છે, જ્યારે ઉપરના ઓર ગેટની અંદર y2 અને y3નું કોમ્બિનેશન છે અને એનું આઉટપુટ આપણને a1 મળે છે. હવે આપણે વાત કરીએ 8 to 3 એન્કોડર વિશે. 8 to 3 એન્કોડર એટલે કે જેની અંદર 8 ઇનપુટ લાઇન્સ રહેલી હશે અને 3 આઉટપુટ લાઇન રહેલી હશે. તો આપણે ફિગર પરથી જોઈ શકીએ છીએ કે ઇનપુટ લાઇન તરીકે y7 to y0 આપેલા છે અને આઉટપુટ તરીકે a2, a1 અને a0 આપેલા છે. એના પછી એના ટ્રુથ ટેબલમાં આગળ વધીએ તો સિમિલર પેટર્નની અંદર ટ્રુથ ટેબલ છે, જે ટ્રુથ ટેબલ 4 to 2 એન્કોડરની અંદર હતું કે જેની અંદર y7 થી y0 સુધીની ઇનપુટ કોલમ આપવામાં આવેલી છે અને આઉટપુટની અંદર a2 થી લઈ અને a0 સુધીની કોલમ આપવામાં આવેલી છે. લોજિકલ એક્સપ્રેશનની વાત કરીએ તો a2 y7, y6, y5 અને y4 ના કોમ્બિનેશનની મદદથી બનેલું છે, જ્યારે a1 y7, y6, y3 અને y2 ના કોમ્બિનેશનથી બનેલું છે, જ્યારે a0 y7, y5, y3 અને y1 ના કોમ્બિનેશનની મદદથી બનેલું છે. આની લોજિક સર્કિટ જો ડ્રો કરવામાં આવે તો લોજિક સર્કિટ ડ્રો કરવા માટે જો આપણે એક સિમ્પ્લિફાઈડ વેની વાત કરીએ તો સૌપ્રથમ જેટલા નંબર ઓફ ઇનપુટ લાઇન્સ આપણને આપેલી હોય એને ડ્રો કરવામાં આવે છે વર્ટિકલી. એટલે કે આપણે જોઈ શકીએ છીએ કે y7 થી લઈ અને y0 ને કમ્બાઈન કરવામાં આવેલા છે. અહીં આપણે y0 ને જો ન કન્સિડર કરીએ તો પણ ચાલે, કારણ કે કોઈ પણ લોજિકલ એક્સપ્રેશનની અંદર y0 વેલ્યુને કન્સિડર કરવામાં આવતી નથી. ત્યારબાદ 3 આપણને આઉટપુટ મળે છે, a0, a1 અને a2. તો એના અકોર્ડિંગ દરેક ઇનપુટની લાઇન્સને કન્સિડર કરીને રેલિવન્ટ લોજિકલ એક્સપ્રેશન માટે લાગતી વળગતી ઇનપુટ લાઇન્સને કમ્બાઈન કરીને ઓર ગેટની મદદથી જોડવામાં આવેલી છે. તો આ વાત થઈ લોજિક સર્કિટની 8 to 3 એન્કોડરની. એના પછી વાત કરીએ ડેસિમલ ટુ બીસીડી એન્કોડર. તો ડેસિમલ ટુ બીસીડી એન્કોડર છે એ યુઝવલી 10 ઇનપુટ્સ લાઇન્સ અને 4 આઉટપુટ લાઇન્સની મદદથી બનાવવામાં આવે છે. બીસીડી એટલે કે બાઇનરી કોડેડ ડેસિમલ, કે જે 1, 2, 4, 8 સુધીની સ્ટ્રીમલાઇનની મદદથી છે ને બનાવવામાં આવે છે. તો હવે આપણે વાત કરીએ એની બેઝિક સર્કિટની. તો ડેસિમલ ટુ બીસીડી એન્કોડર એટલે કે ડેસિમલ એટલે આપણે જાણીએ છીએ કે જેનો બેઝ 10 હોય એ અને તેની અંદર રહેલા ડિજિટની વેલ્યુ થઈ છે 0 થી લઈ 9 સુધીની, અને આઉટપુટ જે આપણને મળશે એ બીસીડી એટલે કે 4 આઉટપુટ મળશે. એટલે કે આપણે કહી શકીએ a0, a1, a2 અને a3 સુધી મળશે. હવે આપણે એના ટ્રુથ ટેબલ વિશે વાત કરીએ તો ટ્રુથ ટેબલની અંદર ઇનપુટ કોલમ છે એ y9 થી લઈ અને y0 સુધીની આપણને જોવા મળે છે અને આઉટપુટ લાઇન છે a3 થી લઈ અને a0 સુધીની જોવા મળે છે. હવે a0, a1, a2 અને a3 ની અંદર રિસ્પેક્ટિવલી જે જગ્યાએ 1 ડિજિટ આવેલા છે એને જો કમ્બાઈન કરવામાં આવે તો a3, a2, a1 અને a0 ના લોજિકલ એક્સપ્રેશનને મેળવી શકાય છે. તો એ લોજિકલ એક્સપ્રેશન કંઈક આ રીતે આપણને મળે છે, a3 ઇઝ ઇક્વલ ટુ y9 પ્લસ y8, a2 ઇઝ ઇક્વલ ટુ y7 પ્લસ y6 પ્લસ y5 પ્લસ y4, a1 ઇઝ ઇક્વલ ટુ y7 પ્લસ y6, y3 પ્લસ y2, a0 ઇઝ ઇક્વલ ટુ y9, y7, y5, y3 પ્લસ y1. તો આ બુલિયન ફંક્શનને જો હવે ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવે ઓર ગેટની મદદથી તો કંઈક આ પ્રકારે લોજિક સર્કિટ આપણે મેળવી શકીએ છીએ કે સૌથી પહેલાં બધી ઇનપુટ લાઇનને વર્ટિકલી ડ્રો કરવામાં આવે છે અને a0, a1, a2 અને a3 માં રેલિવન્ટ લોજિકલ એક્સપ્રેશન મુજબ
ઇનપુટ લાઇન્સને કમ્બાઈન કરી અને ઓર ગેટની મદદથી એને ડ્રો કરવામાં આવે છે. તો મિત્રો, આ થયા એન્કોડરના ડિફરન્ટ ટાઈપ. અને એન્કોડર છે એ બેઝિકલી ડેટા સિલેક્ટર તરીકે વાપરવામાં આવે છે કે જેની અંદર મોર નંબર ઓફ ઇનપુટ લાઇન્સ હોય છે અને લેસ નંબર ઓફ આઉટપુટ લાઇન એની અંદર મેળવી શકાય છે.